હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે બનતી અને અલગ જ સ્વાદની સ્ટફ મેંગો કુલ્ફી. કુલ્ફી તો તમે જાત જાતની ખાધી હશે, પણ આ જે સ્ટફ મેંગો કુલ્ફી છે એ બજારમાં પણ દરેક જગ્યાએ નથી મળતી. તો જો તમારે એ કુલ્ફી ખાવી હોય તો તમારે એને ઘરે જ બનાવવી પડશે. બનાવવામાં પણ આ કુલ્ફી ખૂબ જ સરળ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. ખાસ કરીને નાના બાળકોને તો આ સ્ટફ કુલ્ફી ખૂબ જ પસંદ આવે છે. તો ચલો આ ટેસ્ટી સ્ટફ મેંગો કુલ્ફી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 2 કપ એટલે કે 400 ml જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરીશું. મલાઈવાળું આપણે દૂધ લેવાનું છે. હવે આ દૂધ ગરમ થાય એ પહેલાં જ આપણે એક લેડલ ભરીને દૂધ અલગ કાઢી લઈશું એક વાટકીમાં. એને આપણે સાઈડ પર મૂકી દઈએ. જે આ પેનમાં દૂધ છે એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર એક ઉભરો આવી ના જાય ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. હવે આપણે જે દૂધ અલગ કાઢ્યું હતું એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈએ. મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને મેં એડ કર્યો છે. અને હાફ ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં કોર્નફ્લોર ઉમેરી દઈએ. હવે બરાબર આપણે આ ત્રણેયને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ મેં પેસ્ટ બનાવી લીધી છે. બિલકુલ પણ એમાં ગાંઠ ના હોવી જોઈએ. 2 થી 3 મિનિટ દૂધને ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો એમાં સરસ એક ઉભરો આવી ગયો છે. તો હવે એની અંદર આપણે જે મિલ્ક પાવડર અને કોર્નફ્લોરની અત્યારે પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈએ. બરાબર મિક્સ કરીને આપણે આને થોડું ગાઢું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો આ સ્ટેજ ઉપર જ આપણે એમાં 1/4 કપ જેટલી ખાંડ પણ ઉમેરી દઈએ, જેથી ખાંડનું પણ પાણી સાથે જ બળી જાય. અને હવે એને આપણે ઉકળવા દઈશું. જ્યાં સુધીમાં આપણું દૂધ ગાઢું થાય છે ત્યાં સુધીમાં આપણે કેરીને ગોટલી કાઢીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં એક મોટી સાઇઝની પાકેલી કેસર કેરી લીધી છે, જેને બરાબર ધોઈ લીધા પછી આપણે ઉપરનો કેપવાળો જે આ ભાગ છે એને કાઢી લઈશું. અને આપણે ફેંકવાનો નથી, આપણને પછીથી કામ આવશે. તો હવે ચપ્પુની આગળની જે ધાર છે એની મદદથી આપણે આ રીતે ફેરવીને ગોટલી જે છે એને છોતરામાંથી અલગ કરી લેવાની છે. આ કુલ્ફી બનાવવામાં બસ આ પ્રોસેસ કરવામાં જ તમારે ધ્યાન રાખવાનું છે કે જે ચપ્પુની ધાર છે એ છોતરામાં બિલકુલ પણ લાગી ના જાય. નહીં તો જો એ કાણી થઈ જશે કેરી તમારી, તો કુલ્ફીનું મિશ્રણ તમે ભરશો તો બધું જ જે છે બહાર નીકળી જશે. તો સાણસીની મદદથી આપણે ટ્વિસ્ટ કરીને ગોટલીને આ રીતે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણી કેરી રેડી થઈ ગઈ છે. તો એને એક નાની વાટકીની ઉપર મૂકીશું અને ગોટલીની ઉપર જે પલ્પ છે એને પણ આપણે આ રીતે ચપ્પુથી ખબરીને કેરીની અંદર જ એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સેમ એ જ રીતે બીજી પણ એક કેરી રેડી કરી લીધી છે. હવે જ્યાં સુધીમાં આપણું જે મિશ્રણ છે એ ઉકળીને ગાઢું ના થાય ત્યાં સુધીમાં આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈએ. તો અહીંયા મીડિયમ ફ્લેમ પર દૂધને મેં 8 થી 10 મિનિટ માટે ઉકાળ્યું છે. અને એની કન્સિસ્ટન્સી પણ હું તમને બતાવું છું કે કઈ રીતની છે. એકદમ વધારે ગાઢું રબડી જેવું આપણે એને નથી કરી દેવાનું. જ્યારે આ સ્ટેજ પર આવી જાય ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. જો તમે એને એકદમ જ દાણાદાર રબડી જેવું બનાવી દેશો તો કુલ્ફી જે છે બરાબર જામતી નથી. એટલે થોડું આ રીતનું પતલું હોય અને થોડું ગાઢું થાય ત્યારે જ આપણે ગેસ બંધ કરી દઈશું. અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણું જે કુલ્ફી મિશ્રણ છે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ ગયું છે. અને ઠંડુ થયા પછી થોડું એ ગાઢું થયું છે. તો જે હવે આપણે કેરી ગોટલી કાઢીને રેડી કરી હતી એની અંદર આપણે કુલ્ફીનું મિશ્રણ ફિલ કરી દઈએ. આટલા મિશ્રણમાંથી 2 નંગ કુલ્ફી બનશે. 2 મોટી સાઇઝની તમે કેરી લઈ લેશો તો પણ આ મિશ્રણ જે છે એકદમ પરફેક્ટ જ છે મેઝરમેન્ટ. તો હવે જે આપણે કેપ એની અલગ કાઢીને રાખી હતી એ આ રીતે લગાવી દઈશું. અને બીજી કેરી પણ મેં જે રેડી કરી હતી એની અંદર પણ આપણે સેમ એ જ રીતે કુલ્ફીનું મિશ્રણ ભરી લઈશું. એ પછી આપણે બંને કેરીને 10 થી 12 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકી દેવાની છે. તો નાની જે કટોરી છે એની સાથે જ ફ્રીઝરમાં મૂકશું જેથી કેરી પડી ના જાય. તો 10 કલાક પછી તમે જોઈ શકો છો આપણી બંને કેરી સરસ જામીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે છોલી લેવાની છે. ફ્રીઝરમાં મૂકી હતી તો એ થોડી હાર્ડ થઈ જાય છે જામ્યા પછી, એટલે એને છોલવા માટે તમારે એકદમ શાર્પ નાઇફનો જ યુઝ કરવો પડશે. અને છોલતી વખતે હાથમાં પણ કેરી એકદમ વધારે ઠંડી લાગે છે. તો તમે ચાહો તો આ રીતે કપડાની મદદથી પકડીને પણ એને છોલી શકો છો, જેથી હાથમાં પણ ઠંડુ ના લાગે. તો સેમ આ જ રીતે આપણે જે બીજી કેરી છે એને પણ છોલી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો મેં બંને કેરીને છોલી લીધી છે. હવે આપણે એને કટ કરી લઈએ. તો પહેલાં જે એનો કેપવાળો ભાગ છે ત્યાંથી આપણે એને આ રીતે કટ કરીશું. જો તમારું ફ્રીજ એકદમ વધારે પડતું જૂનું હશે તો એને સેટ થવામાં 12 થી 15 કલાક પણ લાગી જાય છે. તો એનો જે જામવાનો સમય છે તમારા ફ્રીજના ટેમ્પરેચરના હિસાબથી કે જૂના નવા ફ્રીજના હિસાબથી થોડું આગું પાછું થઈ શકે છે.
અને કુલ્ફીનું જે મિશ્રણ છે એ પણ એકદમ વધારે પડતું ગાળી નથી રાખવાનું, નહીં તો એ બરાબર સેટ નથી થતી. તો તમે જોઈ જ શકો છો કેટલી સુંદર દેખાય છે આપણી આ મેંગો કુલ્ફી. બીજી કેરી પણ આપણે સેમ આ જ રીતે કટ કરી લેવાની છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે આ કુલ્ફી, તો તમે પણ આ રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. કુલ્ફીને કટ કરી લીધા પછી આપણે ઉપરથી થોડા પિસ્તાથી આ રીતે એને ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં પણ એ સુંદર લાગે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ સ્ટફ મેંગો કુલ્ફીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આજ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.